કેમ છો? ધોરણ 11માં ત્રીજું ચેપ્ટર આપણું કન્ટિન્યુ છે. આજે આપણે લઈશું પરમાણીય ત્રિજ્યા, ટોપિક નંબર 3.7.1. વિદ્યાર્થીઓ, કોઈ પણ પરમાણુની ત્રિજ્યા કઈ રીતે માપવામાં આવે છે એની આજે આપણે ચર્ચા કરીશું. પરમાણુની ત્રિજ્યા માપવી આમ તો ખૂબ જ જટિલ છે, કારણ કે તેનું કદ ખૂબ જ નાનું હોય છે. આપણે જાણીએ છીએ કે કોઈ પણ ત્રિજ્યા જો માપવી હોય તો આપણે આ રીતે એની ત્રિજ્યા શોધતા હોઈએ. સમજી લો, આપણી પાસે આ કોઈ પરમાણુ છે અને આ એનું કેન્દ્ર છે, તો આ જે અંતર છે બાળકો, એને આપણે જનરલી ત્રિજ્યા કહેતા હોઈએ છીએ. પરંતુ પરમાણુનું પોતાનું કદ આશરે 1.2 × 10⁻¹⁰ મીટર છે. હવે એનું પોતાનું જ કદ એટલું નાનું છે કે બાળકો ત્રિજ્યા કેટલી નાની હશે એ તો વિચારવું ખૂબ જ મુશ્કેલ છે. માટે એના માટે કોઈ ચોક્કસ પ્રાયોગિક પદ્ધતિ શોધવામાં નથી આવી, પરંતુ અંદાજિત પદ્ધતિ એના દ્વારા ઉપયોગમાં લઈ શકાય છે. પડે છે, સમજી લો, મારી પાસે હાઇડ્રોજન H2 અણુ સ્વરૂપે છે. જોતા રહેજો, હાઇડ્રોજનને લખવો હોય તો કંઈક આ રીતે લખાય. હવે આ હાઇડ્રોજન પરમાણુ એક છે, એનો હું આકૃતિ સ્વરૂપે જો વાત કરું તો આવી હાઇડ્રોજનની આકૃતિ છે. એનું આ કેન્દ્ર છે જેમાં પ્રોટોન આવેલો છે, અને આ બીજો હાઇડ્રોજનનો પરમાણુ છે વિદ્યાર્થીઓ, અને એનું આ પરમાણુનું આ કેન્દ્ર છે. હવે વિદ્યાર્થીઓ, કેન્દ્રથી કેન્દ્ર વચ્ચેનું અંતર સાંભળજો, પરમાણુ કેન્દ્રથી કેન્દ્ર વચ્ચેનું અંતર, આ બે પરમાણુ સાથે પણ દોરી શકો છો. આ કેન્દ્રથી કેન્દ્ર વચ્ચેનું અંતર જે આવે એ અંતરનું તમારે મૂલ્ય અડધું કરી દેવાનું, તો એ મૂલ્ય બાળકો તે જે તે પરમાણુની ત્રિજ્યા તરીકે ઓળખાય છે. હું એક એક્ઝામ્પલ લઈ લઉં તમારા માટે. સમજી લો કે મારી પાસે હોય ડાયક્લોરિન Cl2, તો ડાયક્લોરિન માટે મારે જો ક્લોરિનની પરમાણુની ત્રિજ્યા શોધવી હોય તો બાળકો ક્લોરિનનું આ કેન્દ્ર છે અને એની કક્ષા છે. બીજી આપણે પરમાણુની વાત કરીએ, બીજા ક્લોરિનનું આ કક્ષા છે, આ કેન્દ્ર છે. તો કેન્દ્રથી કેન્દ્ર વચ્ચેનું અંતર જ્યારે પ્રયોગો પરથી માપવામાં આવેલું છે તો એ બાળકો 198 picometers છે. હવે એ મૂલ્ય જે મળે તેનું અડધું કરવાનું, તો વિદ્યાર્થીઓ કેટલું થશે? 99 picometers. તો ક્લોરિન પરમાણુની જો ત્રિજ્યા માપવી હોય તો આ રીતે બાળકો માપી શકાય છે. આવું જ બીજું એક્ઝામ્પલ પણ છે કોપર ધાતુ માટે. વિદ્યાર્થીઓ, કોપર એટલે Cu, એના માટે પણ બે પરમાણુ વચ્ચેનું અંતર માપવામાં આવે છે. ટોટલ અંતર છે 256 picometers. તો વિદ્યાર્થીઓનું અડધું કરી દઈએ તો 128 picometers તમને કોપર ધાતુની પરમાણીય ત્રિજ્યા મળે છે. આ આખી જે ત્રિજ્યા છે ને બાળકો, એને સહસંયોજક ત્રિજ્યા કહેવાય. સહસંયોજક ત્રિજ્યા એટલા માટે કહેવાય કારણ કે આ જે પરમાણુઓ બંધથી જોડાય છે એ બંધને વિદ્યાર્થીઓ સહસંયોજક બંધ કહેવામાં આવે છે. તો આ ક્ષ કિરણ એટલે કે એક્સરે પદ્ધતિ દ્વારા શોધી શકાય છે. વર્ણપટદર્શક એટલે કે સ્પેક્ટ્રોસ્કોપિક પદ્ધતિ પણ આમાં વપરાતી હોય છે. તો આજે જનરલ પરમાણુ ત્રિજ્યા માપવાની મેં તમને વાત કરી હતી. હવે વિદ્યાર્થીઓ, હું તમને સમજાવીશ કે આપણા આવર્ત અને સમૂહમાં પરમાણુ ત્રિજ્યાની શું અસર થાય છે. તો હવે ખૂબ જ મહત્વનો સવાલ હું સ્ટાર્ટ કરું છું. ક્વેશ્ચન કંઈક આ રીતે પૂછાય વિદ્યાર્થીઓ કે સમૂહ અને આવર્તમાં પરમાણીય ત્રિજ્યાનું વલણ સમજાવો. વલણ સમજાવવાનું છે, વેલણ લઈને ના આવતા. સમૂહ અને આવર્તમાં પરમાણીય ત્રિજ્યાનું વલણ, વિદ્યાર્થીઓ આ 3 માર્કનો ખૂબ જ મહત્વનો પહેલો સવાલ છે. મેં તમને એમ કીધું હતું કે ભૌતિક ગુણધર્મોની આપણે જે ચર્ચા કરવાની છે એમાં પહેલો મુદ્દો છે પરમાણીય ત્રિજ્યા, સમૂહ અને આવર્ત. 1.5 માર્ક તમને સમૂહમાં સમજાવવાનો હોય, 1.5 માર્ક તમને આવર્તમાં સમજાવવાનો હોય. તો વિદ્યાર્થીઓ, હું એક્ઝામ્પલથી તમને વધારે સમજાવીશ કે ચાલો પહેલાં આપણે લઈશું સમૂહમાં શું અસર થાય છે. સમૂહમાં સમૂહ લઈએ છીએ, પ્રથમ સમૂહ ઉદાહરણ સ્વરૂપે લઈએ આપણે પ્રથમ સમૂહ. મેં તમને એક બહુ મહત્વનું કામ સોંપેલું હતું બાળકો, આવર્ત કોષ્ટક તૈયાર કરવું.
શું તમે આવક કોષ્ટક તૈયાર કરો છો? પ્રથમ સમૂહના નામ શું તમને આવડે છે? હા કે ના બોલો તો. દરેકને આવડવા જરૂરી છે. મેં કીધું હતું કે હવેના જેટલા ટોપિક ચાલશે એ આવર્ત કોષ્ટક વગર તમને બિલકુલ મજા નહીં આવે. ચાલો પ્રથમ સમૂહ જે છોકરાઓને મળે હોય તે બોલે. લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, રુબિડિયમ, સીઝિયમ અને ફ્રાન્સિયમ. વિદ્યાર્થીઓ બધાને કડકડાટ આવડવું જરૂરી છે, બરાબર છે? આમાં સેજ પણ ઢીલાસ નહીં ચાલે. વિદ્યાર્થીઓ ધ્યાન આપજો, લિથિયમથી લઈને આપણે સીઝિયમ સુધી પહોંચી ગયા છે. હવે આની અંદર હું તમને એક વસ્તુ બીજી પણ કહી આપું છું કે પરમાણુ ક્રમાંક જો લખીએ તો લિથિયમનો 3, સોડિયમનો 11, પોટેશિયમ 19, રુબિડિયમ 37, સીઝિયમ 55, ફ્રાન્સિયમ ભાઈનો છે 87. હવે આના પરથી હું તમને જે સમજાવવા જઈ રહ્યો છું એકદમ ઇઝી સ્ટેપમાં હું તમને ખ્યાલ આવશે એ રીતે સમજાવીશ કે લિથિયમમાં બાળકો લાસ્ટ લેક્ચરમાં મેં તમને ટૂંકમાં ઇલેક્ટ્રોનીય રચના સમજાવી હતી. આફ્ટર હિલિયમ 2s1, સોડિયમની આફ્ટર નિયોન 3s1, બોલતા રહેજો જેને આવડે તે, આર્ગોન 4s1, આર્ગોન પછી આવે વિદ્યાર્થીઓ ક્રિપ્ટોન 5s1, સીઝિયમમાં આવે ઝેનોન 6s1 અને ફ્રાન્સિયમમાં આવે વિદ્યાર્થીઓ રેડોન 7s1. હવે આ ઇલેક્ટ્રોનિય રચના પરથી હું તમને સમૂહમાં પરમાણુ ત્રિજ્યાનો શું ફરક પડે છે, આકૃતિ મારી છે તે બહુ જ અગત્યની છે બાળકો, એના પરથી જ તમને આખી થિયરી સમજાઈ જવાની છે. ચાલો આકૃતિ હું સ્ટાર્ટ કરું. લિથિયમના 3 કેન્દ્રમાં 3 પ્રોટોન હોય, એની બાહ્યતમ કક્ષા 2 નંબરની એટલે એમાં 2 કક્ષક આવે. આ છેલ્લી કક્ષા 2s1, જોતા રહેજો. સોડિયમના કેન્દ્રમાં બાળકો 11 પ્રોટોન આવે, જુઓ આર્યા 11 પ્રોટોન, છેલ્લી કક્ષા 3 નંબરની એટલે એમાં મુખ્ય ક્વોન્ટમમાં 3 સુધી જવાનું 3s1. ક્રિપ્ટોન પોટેશિયમમાં વિદ્યાર્થીઓ 19 પ્રોટોન આવે, એમાં છેલ્લી કક્ષક આવે 4s1 એટલે 4 કક્ષક સુધી તમારે જવાનું. રુબિડિયમમાં વિદ્યાર્થીઓ 37 પ્રોટોન આવે, તો 1 2 3 4 5 5s1. સીઝિયમની વાત કરું વિદ્યાર્થીઓ તો એમાં કેન્દ્રમાં 55 પ્રોટોન, 1 2 3 4 5 6s1 છેલ્લામાં, અને ફ્રાન્સિયમમાં એવી જ રીતે 87 કેન્દ્રના પ્રોટોન, 1 2 3 4 5 6 7s. તો બાળકો આકૃતિ તમને આ કક્ષકોની મેં દોરી આપી છે, તમને ખ્યાલ આવે કે આમાં ઇલેક્ટ્રોન કઈ રીતે ભરાતા હોય છે. હવે જુઓ કે આનો મુખ્ય ક્વોન્ટમ નંબર n બરાબર 2 કહેવાય, 3 કહેવાય, 4 કહેવાય, અહીંયા 7 કહેવાય. આ જે સહગુણક છે તેને મુખ્ય ક્વોન્ટમ આ કહેવાય. હવે લિથિયમમાં કેન્દ્રથી જુઓ અંતર, સોડિયમમાં જુઓ, પોટેશિયમમાં કેન્દ્રથી અંતર જુઓ. તમને બોલો દેખીતું એવું લાગે છે કે આ ત્રિજ્યામાં વધારો થતો જાય છે, હા કે ના? કેન્દ્રથી બાહ્યતમ કક્ષાનું અંતર વધતું જાય છે. લિથિયમથી સોડિયમથી પોટેશિયમથી રુબિડિયમથી નીચે તરફ જતા સમૂહમાં ત્રિજ્યામાં ક્રમશઃ વધારો થતો જાય છે. તો બાળકો અહીંયા કયા કયા મુદ્દા તમારે સમજાવવાના, તો પહેલો મુદ્દો હું બોલું છું, જોજો. પહેલો મુદ્દો કે સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા પરમાણુ ક્રમાંક વધે છે. બાળકો 3, 11, 19, 37 ને પરમાણુ ક્રમાંક કહેવાય. બોલો વધે છે ઉપરથી નીચે તરફ જતા, તો કે હા. કેન્દ્રમાં પ્રોટોનની સંખ્યા વધે છે, પરમાણુ ક્રમાંક વધવાથી પ્રોટોનની સંખ્યા વધે છે, એને એનો કેન્દ્રીય વીજભાર પણ કહેવામાં આવે છે. બાળકો આ બે વસ્તુ વધે છે. ત્રીજી વસ્તુ કે ઉપરથી નીચે તરફ જતા પરમાણુ માટે વિદ્યાર્થીઓ મુખ્ય ક્વોન્ટમાંક એનના મૂલ્યમાં પણ વધારો, આ સૌથી અગત્યનો મુદ્દો છે. કે ઉપરથી નીચે તરફ જતા શું થાય છે, તો કે કેન્દ્રમાં પ્રોટોન વધવાની સાથે બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન પણ વધતા જતા હોવાથી મુખ્ય ક્વોન્ટમાંકનું મૂલ્ય વધતું જાય. બાળકો આગળનો સ્ટેપ, મુખ્ય ક્વોન્ટમાંક વધતો હોવાથી કેન્દ્રથી બાહ્યતમ કક્ષાનો ઇલેક્ટ્રોન દૂર થતો જાય છે,
इलेक्ट्रॉन केवो थतो जाय छे, दूर थतो जाय केन्द्रथी, केन्द्रथी दूर थाय एटले विद्यार्थीओ अंतर वधे, अंतर वधे एटले परमाणु त्रिज्यामां पण वधारो थाय छे, परमाणु त्रिज्यामां पण वधारो जोवा मळे छे। तो विद्यार्थियों आ रीते समूह में परमाणु त्रिज्या वधारो आ मुद्दा अने आ थीअरी पर समझावानो छे। आकृति मात्र तमारी समझण माटे छे, तमारे आकृति दोरवानी जरूर नथी, तमारे आ मुद्दा लखवानी जरूर छे। अने आ मुद्दा विद्यार्थियों तमने बुक में आपेला छे, ए बुकनो तमने पेज नंबर कही आपूं छूं के तमने आपेला छे पेज नंबर 84 उपर आ मुद्दा की शुरुआत थाय छे, त्यां आकृति पण आपेली छे 83 અને 84, બે પેજ નંબરનો તમે અભ્યાસ કરશો એટલે ખ્યાલ। હવે વિદ્યાર્થીઓ આવર્તમાં કઈ રીતે પરમાણુ ત્રિજ્યા અસર કરે છે તે હું સમજાવીશ, પછી સાથે બંનેનો ગ્રાફ પણ તમને સમજાવી દઈશ। તો સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થીઓ, આપણે લીધો છે બીજો આવર્ત, એમાં આવે લિથિયમ, સોડિયમ, બેરિલિયમ, બોરોન, કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન અને ફ્લોરિન। વિદ્યાર્થીઓ आ जे आवर्तना तत्वों छे परमाणु क्रमांक 3 થી લઈને 9 સુધી મેં લીધેલા છે, એની ઇલેક્ટ્રોનીય રચના છે લિથિયમની આફ્ટર હિલિયમ 2s1, બેરિલિયમની આફ્ટર હિલિયમ 2s2, બોરોનની 2s2 2p1, 2s2 2p2, આગળ હિલિયમ છે વિદ્યાર્થીઓ અહીંયા સમજી લેજો, જગ્યાના લીધે મેં લખેલું નથી, બાકી તમને ઇલેક્ટ્રોનીય રચના મેં સમજાવી છે એમાં તમને ખ્યાલ આવી ગયો હશે। સ્ટાર્ટ કરીએ બાળકો, આવર્તમાં આકૃતિ હું દોરું છું। લિથિયમના કેન્દ્રમાં 3 પ્રોટોન અને એની બે જ કક્ષકો છે, એમાં બાહ્યતમ કક્ષામાં 2s1। બેરિલિયમના કેન્દ્રમાં 4 પ્રોટોન અને એમાં પણ છેલ્લા નંબરની બે જ નંબરની છે 2s2। બોરોનના કેન્દ્રમાં 5 પ્રોટોન, બાહ્યતમ કક્ષા બે જ નંબરની છે વિદ્યાર્થીઓ। કાર્બનમાં 6 પ્રોટોન 2s2 2p2, નાઇટ્રોજનમાં 7 પ્રોટોન 2s2 2p3, ઓક્સિજનમાં બાળકો કેન્દ્રમાં 8 પ્રોટોન છે 2s2 2p4 અને એવું જ ફ્લોરિનમાં। વિદ્યાર્થીઓ આકૃતિ તમને ઘણું બધું કહી જાય છે કે કેન્દ્રથી અંતર તમે જોશો તો તમને હવે એવું નથી લાગતું કે અંતર વધતું હોય, હકીકતમાં અંતર ઘટવાનું છે આ વખતે। કઈ રીતે? તો કે પહેલો મુદ્દો લખવાનો આ રીતે કે આવર્તમાં डाबी थी जमणी तरफ जता, विद्यार्थियों याद रखो आवर्त नी वात आवे तो दिशा डाबी थी जमणी बाजू ज आवे, अने समूह नी वात आवे तो दिशा ऊपर थी नीचे तरफ जता, आवुं लखवुं पड़े। तो आ बन्ने शब्द खास, आवर्त में डाबी थी जमणी तरफ जता, बोलो पहला में पहली वस्तु परमाणु क्रमांक वधे छे, અહીંયા પરમાણુ ક્રમાંક 3, 4, 5, 6, 7 વગેરે, તો પરમાણુ ક્રમાંક વધે છે। બીજું કેન્દ્રમાં પ્રોટોનની સંખ્યા વધે છે, પ્રોટોનની સંખ્યા એટલે વિદ્યાર્થીઓ કહેવાય કેન્દ્રનો ધન વીજભાર પણ વધે છે, વિદ્યાર્થીઓ આને કહેવાય ધન વીજભાર, એ પણ વધે છે, નો ડાઉટ, બરાબર છે। હવે મહત્વનો મુદ્દો, પરંતુ મુખ્ય ક્વોન્ટમાંક, મુખ્ય ક્વોન્ટમાંક વિદ્યાર્થીઓ એન કહેવાય, એનું મૂલ્ય કેવું રહે છે? અચળ રહે છે। જુઓ અહીંયા છેલ્લા નંબરમાં ભરાતા નંબરનો આંકડો જોશો તો બે જ છે, જુઓ બે નંબર બદલાતો નથી, કારણ કે આ બધા બીજા આવર્તના તત્વો છે બાળકો। આ નંબર કેવો કહેવાય? અચળ કહેવાય, એ બદલાતો નથી। સમૂહમાં આ વસ્તુ અલગ હતી, વધારો થતો હતો, એટલે આ મુદ્દો ટીક કર્યો મહત્વનો। તો આ બદલાતો નથી તો શું ફરક પડે બાળકો? તો કે કેન્દ્રમાં પ્રોટોન વધે, સાંભળજો સૌથી અગત્યનું, બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન પણ વધે છે, ચેક કરો આકૃતિમાં 3 પ્રોટોન 3 ઇલેક્ટ્રોન, 4 પ્રોટોન 4 ઇલેક્ટ્રોન, ટોટલ ઇલેક્ટ્રોન એટલા જ થાય। હવે અંતર વધતું નથી, અંતર અચળ છે એવું આપણે કહીએ, તો કેન્દ્રમાં પ્રોટોન ધન વીજભાર વધે, બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન ઋણ વીજભાર વધે, પરિણામે તેમના આકર્ષણ બળમાં વધારો થાય છે, આકર્ષણ બળમાં વિદ્યાર્થીઓ વધારો થાય, કારણ કે પ્રોટોન અને ઇલેક્ટ્રોન વધે, તમારી પાસે બે લોહી ચુંબક હોય, બે લોખંડના ટુકડા હોય,
चार लोही चुंबक हो, चार लोखंड टुकड़ा हो, तो धीरे धीरे लोखंड टुकड़ा और लोही चुंबक एट्ले मैग्नेट वे एट सीधी बात से आकर्षण वे, तो आकर्षण वता त्रिज्या संकोचाय छे। विद्यार्थी त्रिज्या संकोचाय एटले त्रिज्यामां घटाड़ो जोवा मळे छे। आ जे त्रिज्या छे ने विद्यार्थीओ, ए त्रिज्या केन्द्र द्वारा आकर्षाय, त्रिज्या आकर्षाय खेंचाय, एटले जेटली आपणे धारीए एना करता ओछी थती जोवा मळे। एटले आवर्तमां डाबी थी जमणी तरफ जता त्रिज्यामां घटाड़ो जोवा मळे छे। बहुज अगत्यना मुद्दा मैं तमने समझाया, समझायुं पण 100% तमने ख्याल आव्यो हशे। तो छेल्ली वस्तु समूहमां ऊपरथी नीचे तरफ जता परमाणीय त्रिज्या वधे छे, अने आवर्तमां डाबी थी जमणी तरफ जता परमाणीय त्रिज्या घटे छे। आ ब्रह्म वाक्य छे, आ वस्तु દરેકે કડકડાટ કરી દેવાની। તો વિદ્યાર્થીઓ, આવર્ત અને સમૂહનું સમજણ મેં તમને બહુ ડિટેલમાં આપી છે, અને ખાસ આકૃતિ હવે હું સમજાવી દઉં, ગ્રાફ સમજાવી દઉં। તો વિદ્યાર્થીઓ, તમારી આ થિયરી અહીંયા પૂર્ણ થવા આવી છે, ગ્રાફ દોરી દો એટલે ચાલ સમૂહમાં શું થાય તે કહું છું તમને। ચાલો સમૂહનો હું ગ્રાફ પહેલા દોરીશ, એમાં તમારા પરમાણુ ત્રિજ્યા લઈશું, આ બાજુ અહીંયા લઈશું પરમાણુ ક્રમાંક। વિદ્યાર્થીઓ તમે જ મને કહો કે ઉપરથી નીચે તરફ આપણે જ્યારે આવતા હતા, બરાબર છે, લિથિયમ સમજો, સોડિયમ, પોટેશિયમ, રુબિડિયમ, સીઝિયમ, ધીરે ધીરે પરમાણુ ત્રિજ્યામાં વધારો થતો, લિથિયમ કરતાં સોડિયમની વધારે, સોડિયમ કરતાં પોટેશિયમની, રુબિડિયમ, સીઝિયમ। તો વિદ્યાર્થીઓ, સમૂહમાં પરમાણુ ત્રિજ્યામાં વધારો થાય ક્રમાંક વધવાની સાથે, આ સમૂહની વાત હતી। હવે આવર્તનો ગ્રાફ લઉં છું તમારા માટે, કે પરમાણુ ત્રિજ્યા વિરુદ્ધ પરમાણુ ક્રમાંક ઝેડ માં આવર્તમાં શું થાય બાળક। તો આવર્તમાં લિથિયમથી, બેરેલિયમથી, બોરોનથી, કાર્બનથી, નાઇટ્રોજન, ઓક્સિજન ક્રમશઃ ઘટાડો જોવા મળે છે। લિથિયમ, બેરેલિયમ, બોરોન, કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન, ફ્લોરિન। તો બાળકો, આવર્તમાં ઘટાડો થાય એટલે આવો ગ્રાફ આવે, સમૂહમાં વધારો થાય એટલે આવો ગ્રાફ આવે। તો બાળકો, આ મુદ્દા મેં જે સમજાવ્યા છે એ બુકમાં પેજ નંબર 83, પેજ નંબર 84 બે પેજનો ઉપયોગ કરી ગ્રાફ સાથે નોટમાં વ્યવસ્થિત લખી દેજો। આજનો ટોપિક આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ, સમજ ના પડે તો આ વિડીયો બે વાર જોજો, પણ એટલું કહી દઉં છું કે આ ઇમ્પોર્ટન્ટ ટોપિક ચાલે છે। મળીએ વિદ્યાર્થીઓ નવા વિડીયોમાં, ત્યાં સુધી લખતા રહો, હસતા રહો, પોતાની કાળજી પણ લેતા રહો। ગુડ બાય।